ભુજ મિરજાપર માર્ગે રવિવારની સાંજે દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી સંચાલિત કૃષ્ણા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આયોજિત યોજાયેલા સેમિનારમાં શિક્ષણનું મહત્વ અને નવી બદલાતી શૈક્ષણિક પદ્ધતિની વિદ્યાર્થીઓ તથા વાલીઓ અને આ ક્ષેત્ર સાથે જોડાયેલી વ્યક્તિઓને સંબોધતા શ્રી જય વસાવડાએ જણાવ્યું હતું કે રિક્ષા અને પરીક્ષા એક જાય અને બીજી આવે છે, પણ તેના માટે ઉભા રહેવું ફરજિયાત છે. આ અવસરે કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી સીબી જાડેજા, ડીઈઓ શ્રી વાઘેલા, શાળાના પ્રમુખ શ્રી ગજેરા તૃપ્તિબેન ગજેરા, ડોક્ટર દક્ષાબેન ગોર, શ્રી ભાટિયા, એડજીઆર મહેતા, એડ મનોજભાઈ ખત્રી, ડોક્ટર સુરેશભાઈ રૂડાણી, ડોક્ટર હિરાણી, એડમિનિસ્ટ્રેટર કિરીટભાઈ પટેલ, શ્રી ચૌહાણ, શ્રી ઢોલ મંચસ્થ ઉપસ્થિત રહ્યા હતા. પણ આજથી 20 વર્ષ પહેલા એક રૂમના મકાનની અંદર જે રહેતા હોય અને જેનો હપ્તો ભરાતો હોય, એક રૂમનું મકાન એ પોતાનું નહીં જેનો હપ્તો ભરાતો હોય, એ આજે કચ્છની અંદર 3 હોસ્પિટલો, હું કંપનીની તો વાત જ નથી કરતો પણ સમાજને 3 હોસ્પિટલો આજ શહેરની અંદર આપે. અને અદ્ભુત રીતે બાપુની કથા રણમાં કરી હતી એટલે એ રીતે પણ ખ્યાલ હશે આપ બધાને, તો અહીં પહોંચી શકાય છે. મિત્રો, પ્રામાણિકતાથી મહેનત કરો, નીતિથી મહેનત કરો, કોઈ સરસ પરમ ચૈતન્યના આશીર્વાદને સાથે રહી કર ઉદ્યમ દર પાપથી. શામળ ભટ્ટ નામના આપણા બહુ જૂના જમાનાના એક કવિ, અને એમનો બહુ અદ્ભુત દુઓ છે અને યાદ રાખવા જેવો છે દરેક વિદ્યાર્થીએ પોતાના જીવનમાં. કર ઉદ્યમ, મહેનત કરો, ડર પાપથી. ખોટું કામ કરતા પહેલા મનમાં ડરનો વિચાર કરો. કર ઉદ્યમ ડર પાપથી. આપણે ભલે છાપામાં વાંચીએ ફલાણા ભાઈ આટલા કરોડ કમાઈ ગયા, ફલાણા ભાઈ આટલા કરોડ કમાઈ ગયા. અમારા ભીખુદનભાઈ એવું કહે જ છે કે સુખી માણસ એને કહેવાય પોલીસ જેની પાછળ ન હોય અને જે ડોક્ટરની પાછળ ન હોય. પોલીસ જેની પાછળ પડે એનો અર્થ તમે કંઈક એવા પરાક્રમ કર્યા છે કે તમે ઘરની બહાર નહીં નીકળી શકો, ભલે તમે જલસા કરો પણ તમે તમારા વતનમાં પગ નહીં મૂકી શકો. અને સૌથી મહત્વરૂપ, તમે ડોક્ટરની પાછળ રહો, તમારી તબિયત એવી ન હોય તમારે રોજ પગથિયા ચડવા પડે હોસ્પિટલની. સુખની વ્યાખ્યા છે. એટલા માટે આ શામળ ભટ્ટનો દુઓ હું શરૂઆતમાં તમને કહું છું. મિત્રો, કર ઉદ્યમ ડર પાપથી, લઈ સદબુદ્ધિ શુભ સાથમાં, શામળ કહે કર સફળ બહુ, હરિ હીરો લઈ હાથમાં. આ પરીક્ષાઓ છે ને, હરિ હીરો લઈ હાથમાં જીવન પસાર કરવાની મોસમ છે. પરીક્ષા તો આવે જ રાખે. હું તો રમૂજમાં ઘણી વાર કહેતો જોઉં છું કે રિક્ષા અને પરીક્ષા એક જેક બીજી આવે, બહુ મૂંઝાવું નહીં. શરત એટલી, રોડ ઉપર ઉભા રહેવું પડે. તમે રોડ ઉપર ઉભા ન રહ્યો તો રિક્ષાવાળો ઘેર પગતો પગતો ન આવે, તમારે જવું છે ક્યાંય. એમ પરીક્ષામાં ઉભા રહેવું પડે, ટકવું પડે. વિકેટ ઉપર ઉભા રહ્યો ને, વિકેટ પડી ન જઈને ઉભા રહ્યો તો 2-4 ઓવર કદાચ નબળી જાય પણ પછી પાવર પ્લે આવે, ફટકાબાજી થાય ખરી. આવું પેપર લખતી વખતે યાદ રાખવું કે એકાદ 2 વિકેટ પડી જાય, 2-4 રન ઓછા આવે, જાહેરા કરતા એકાદ બાઉન્ડ્રી ન લાગે, એકાદ પ્રશ્નમાં તો બહુ મૂંઝાવું નહીં. આગળ પાછળ પાવર પ્લે આવશે, જરા રાહ જોવી, જરા ધીરજ રાખવી, પણ વિકેટ છોડીને ભાગવું નહીં. બસ આટલું જ મહત્વનું છે. આટલા બધા મિત્રો બેઠા છે, બધા પાસે ક્યાંથી સમય હોય કે જીવનમાં બધા સફળ માણસોની જીવન કથાઓ ને આત્મકથાઓ ને બધું વાંચે. હવે વોટ્સઅપ પૂરું વાંચી નથી શકતા આપણે, એ અડધું વાંચીને ફોરવર્ડ કરી દઈએ બીજાને કે આપણાથી પૂરું થતું નથી, કોક વાંચશે. પેલા સવારમાં ઉઠીને બધા ટૂથપેસ્ટ કરતા, હવે કોપી પેસ્ટ કરે છે. ટૂથપેસ્ટ તો બાકી જોઈ રહી ગયું. તમે જુઓ પેલા હાથમાં મોબાઈલ આવે, કરાગ્રે વસતે લક્ષ્મીને બદલે કરાગ્રે વસતે મોબાઈલ, અને એમાં જે મેસેજ આવે એ બધા પેલા જોઈ લેવાના, પછી આંખો ચોળતા ચોળતા જોવાના અને 5-10 ફોરવર્ડ કરી દેવાના, પછી કોપી પેસ્ટ આપણું પૂરું થાય પછી ટૂથપેસ્ટ હાથમાં આવે, એવો યુગ છે અત્યારે.